નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડૉક્ટર અમિત વાળદોરિયા ડૉક્ટર પ્લસ એજ્યુકેશન તરફથી. આજે મેં ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીની ઓફિશિયલ વિઝિટ લીધેલી છે અને આજે વાઇસ રેક્ટર સાથે બી મુલાકાત કરી છે. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી શું એની ખાસિયત છે, શું આ કઈ સિટીમાં લોકેટ છે. તો આપણે વાત કરીએ આ વિડીયોની અંદર બધી જ ડિટેલ યુનિવર્સિટીની. ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીની ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી 1930માં આ યુનિવર્સિટી એસ્ટાબ્લિશ થયેલી છે અને 1995માં આ યુનિવર્સિટીનું ઓફિશિયલ નામ ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી રાખવામાં આવેલું છે. ઓલમોસ્ટ 90 વર્ષથી વધારે આ એક્સપિરિયન્સ ધરાવે છે યુનિવર્સિટી, અને યુનિવર્સિટી છે યોકેન્દ્રિંગબર્ગ સિટીની અંદર લોકેટેડ છે. ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીની વાત કરીએ તો WHO રેકોગ્નાઇઝ યુનિવર્સિટી, NMC દ્વારા માન્ય છે, ECFMG અને FAIMERનું રેકોગ્નાઇઝ યુનિવર્સિટી છે. ઉરાલ સ્ટેટ મેડિકલની વાત કરું તો ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી મારી પાછળ તમે જોઈ શકો કે 7700થી વધારે અત્યાર સુધીના ડૉક્ટર PhD ડૉક્ટર પાસ આઉટ થઈને આ યુનિવર્સિટી દ્વારાથી પાસ આઉટ થઈ ગયા છે અને 700થી વધારે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ અવેલેબલ છે. 39 કન્ટ્રી, અલગ અલગ 39 કન્ટ્રીમાંથી 700થી વધારે સ્ટુડન્ટ અવેલેબલ છે અને 70થી વધારે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે. મેં તમને વાત કરી એમ યેકેતરિંગબર્ગ સિટીમાં આવેલી છે અને બહુ જ વિશાળ અદ્યતન સુવિધાઓ સાથે ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી હોસ્પિટલ ધરાવે છે. યેકેતરિંગબર્ગ સિટીની વાત કરું તો યેકેતરિંગબર્ગ સિટી મોસ્કોથી 1420 કિલોમીટર દૂર આવેલું છે અને લાદિકાવાસથી 7000 કિલોમીટર દૂર છે. એટલે ઓલમોસ્ટ આપણે જોઈ શકાય કે રશિયાના સેન્ટરમાં ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી જે યેકેતરિંગબર્ગ સિટીની અંદર આવેલી છે. યેકેતરિંગબર્ગ સિટીની આપણે બીજી ખાસ વાત કરીએ તો રશિયાનું સૌથી 4th લાર્જેસ્ટ સિટી કહી શકાય કે જેમાં પોપ્યુલેશન 15 લાખથી વધારે છે. રશિયાની ઓલ ઓવર સિટીની વાત કરીએ તો 300થી વધારે રશિયામાં સિટી અલગ અલગ આવેલા છે. તેમાં આપણે વાત કરી શકીએ કે યેકેતરિંગબર્ગ શું કામ, તો યેકેતરિંગબર્ગ રશિયાનું 4થા નંબરનું લાર્જેસ્ટ સિટી છે, જ્યાં તમને પોપ્યુલેશન સારું મળે છે, ટ્રાન્સપોર્ટેશન સારું મળે છે. આ સિટીની વાત કરીએ આપણે તો એ સેકન્ડ ઇકોનોમિક સ્ટેટ કહેવાય છે રશિયાનું, કે જે અલગથી અને થર્ડ કેપિટલ ગણી શકાય મોસ્કો, સેન્ટ પીટર્સબર્ગ અને ત્યાર પછી યેકેતરિંગબર્ગની આપણે વાત કરીએ તો અહીંયા હોસ્પિટલની સાથે સાથે તમને જે સુવિધા મળે છે, સાથે સાથે વિદ્યાર્થીઓ જે આવશે ભવિષ્યમાં એ લોકોને ટ્રાન્સપોર્ટેશન માટે એક ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, એક ડોમેસ્ટિક એરપોર્ટ છે, સાથે સાથે બસ અને ટેક્સીનો બી ટ્રાન્સપોર્ટેશન તરીકે યુઝ કરી શકે. તો વન ઓફ ધ બેસ્ટ સિટી કહી શકાય કે જે યેકેતરિંગબર્ગ સિટી છે. અહીંયા આપણે બીજી વાત કરીએ તો 2018માં જ્યારે ફિફાનો વર્લ્ડ કપ રમાણો હતો, તેમાંથી 11 સિટી અલગ અલગ રશિયાએ સિલેક્ટ કરેલી હોસ્ટ તરીકે, જેમાંની એક સિટી છે યેકેતરિંગબર્ગ. અને યુનિવર્સિટીની પાછળ જ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો એ ફૂટબોલનું સ્ટેડિયમ છે. અહીંયા જ આપણે ઇન્ટરનેશનલ મેચ રમાઈ હતી. સાથે સાથે વાત કરીએ તો યુનિવર્સિટીથી ઇન્ટરનેશનલ એરપોર્ટ માત્ર 21 કિલોમીટર છે અને રેલવે સ્ટેશન આપણે જોઈએ તો 4 કિલોમીટર દૂર અહીંયાથી છે. એટલે સિટી એકદમ યુનિવર્સિટી એકદમ સિટીની અંદર લોકેટમાં છે અને જે પણ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં યેકેતરિંગબર્ગ સિલેક્ટ કરે છે તેના માટે વન ઓફ ધ બેસ્ટ યુનિવર્સિટી ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી રહેશે. આપણે અહીંયા વાત કરીએ ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીની એજ્યુકેશન સિસ્ટમ વિશે. તો એજ્યુકેશન સિસ્ટમ હું તમને જણાવીશ કે ઉરાલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી ઇંગ્લિશ મીડિયમ કોર્સ છે અને ફર્સ્ટ યર આ વર્ષથી ઇન્ડિયન સ્ટુડન્ટ અહીંયા આવેલા છે. એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણે વાત કરીએ તો મિનિમમ 60% રિક્વાયરમેન્ટ છે. 60% હોય તો જ તમે એડમિશન અહીંયા લઈ શકશો. ફૂલ્લી ઇંગ્લિશ મીડિયમ છે. NMCના બધા જ ગાઈડલાઇન્સ ફોલો કરે છે, એટલે કે 6 વર્ષના કોર્સની અંદર 1 વર્ષની ઇન્ટર્નશીપ પણ ઇન્ક્લુડિંગ છે. આપણે વાત કરીએ કે થિયરી પ્લસ પ્રેક્ટિકલ, તો થિયરી અને પ્રેક્ટિકલની વાત કરીએ તો ફર્સ્ટ ટુ 3 યર્સ 70% એ લોકો થિયરીમાં વેઇટેજ આપે છે અને 30% પ્રેક્ટિકલ હોય છે. જ્યારે તમારા ક્લિનિકલ સબ્જેક્ટ ચાલુ થાય છે કે 4th યરથી લઈને 6 યર સુધી, તો એ ટોટલી પ્રેક્ટિકલ બેઝ લર્નિંગ હશે, એટલે કે 70% પ્રેક્ટિકલ અને 30% થિયરી બેઝ હશે. તો દરેક પ્રકારના તમને નોલેજ મળશે. અહીંયા આપણે અલગ અલગ 77 ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો યુનિવર્સિટી પાસે એનાટોમી, ફિઝિયોલોજી, બાયોકેમિસ્ટ્રી, પેથો, માઇક્રો, ન્યુરો, સર્જરી, ઓર્થો, ગાયનેક, અલગ અલગ પ્રકારના 70થી વધારે અલગ અલગ વોર્ડ છે. એમાં ઇમરજન્સી મેડિસિન હોય કે ટ્રોમા સેન્ટર હોય, ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ, આ દરેક પ્રકારની વ્યવસ્થિત તમને અહીંયા પ્રેક્ટિસ મળી શકશે. કેમ કે ઓલમોસ્ટ મેં વાત કરીએ સૌથી મોટી સિટી કહી શકાય અને મોર ધેન 15 લાખથી વધારે પોપ્યુલેશન હોવાથી તમને પેશન્ટનો ફ્લો પણ સારો મળશે.
હવે વાત કરીએ આપણે ટાઈમ ઝોનની વાત કરીએ તો ઘણીવાર વિદ્યાર્થીઓ એ ચિંતામાં હોય છે કે ઇન્ડિયાથી અહીંયા કોઈ પણ ફોરેન કન્ટ્રીમાં જાય તો જે ઇન્ડિયા સાથેનો ટાઈમ ઝોન છે એ ડિફરન્ટ હોય છે. તો એકતેંગ યુનિવર્સિટીને અને ઇન્ડિયાની કમ્પેરિઝન વાત કરીએ તો માત્ર અડધો કલાક એટલે કે હાફ એન અવરનો ડિફરન્સ છે. લાઈક આજે અહીંયા યકતેંગમાં 10 વાગેલા છે તો ત્યાં ઇન્ડિયામાં અત્યારે 10:30 થયા છે. એટલે પેરેન્ટ્સ અને સ્ટુડન્ટ સાથેનું કમ્યુનિકેશન જે થવું જોઈએ ડેઇલી રૂટીન દરમિયાન એ બી તમે ટાઈમ ટુ ટાઈમ કરી શકો છો. તો જે પણ વિદ્યાર્થીઓ ઉરલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીમાં આવતા હોય તો વન ઓફ ધ બેસ્ટ યુનિવર્સિટી છે. આપણે ટોપ 100 રશિયાની જે યુનિવર્સિટી છે એમાંની એક છે. અને મેડિકલ યુનિવર્સિટીની વાત કરીએ તો આપણે ટોપ 5ની અંદર આવે છે. એટલે બેસ્ટ યુનિવર્સિટી છે. अब बात કરીએ ઉરલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ આવશે એની હોસ્ટેલની વ્યવસ્થાની વાત કરીએ તો યુનિવર્સિટીની એક્ઝેક્ટ 1 કિલોમીટરના અંતરમાં અહીંયા મારી લેફ્ટ સાઈડ ઉપર જ હોસ્ટેલ આવેલી છે, જ્યાં એક જ વોકિંગ ડિસ્ટન્સ છે જે 10 થી 15 મિનિટની અંદર તમે કરી શકો. હોસ્ટેલની વાત કરીએ તો હોસ્ટેલની સાથે સાથે ઇન્ડિયન મેસની પણ આ વર્ષે વ્યવસ્થા કરવામાં આવશે, જેમાં વિદ્યાર્થીઓ ઇન્ડિયન મેસ બી ફેસિલિટી તે પોતે ફેસિલિટીનો યુઝ કરી શકશે. એટલે ઇન્ડિયન મેસ બી તમને અહીંયા અવેલેબલ થશે. તો જે પણ વિદ્યાર્થીઓ ઉરલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી પસંદ કરવા માગે છે અને રશિયામાં જ MBBS કરવા માગે છે તો એ વિદ્યાર્થીઓ માટે ઉરલ સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી એકદમ સારામાં સારી યુનિવર્સિટી કહી શકાય. અને બજેટ વાઇઝ બી યુનિવર્સિટીનું બજેટ એકદમ નોર્મલ છે, અફોર્ડેબલ છે, તો વિદ્યાર્થીઓ આ સિલેક્ટ કરી શકે. આ એડમિશન પ્રોસેસ માટે તમે ડૉક્ટર પ્લસનો સંપર્ક કરી શકો છો. હું છું ડૉક્ટર અમિત વાડદોરિયા અને મારી ટીમ હર હંમેશા આપણા માટે, આપના સહકાર માટે, દરેક પ્રકારના તમારા ક્વેશ્ચનના આન્સર આપવા માટે અમે બંધાયેલા છીએ. તો તમે અમારો સંપર્ક કરી અને તમે એડમિશનની પ્રોસેસ જાણી શકો છો.